એમ નહીં લગન મારા થાય પછી મારો વારો કહીએ પછી મને હડકવા ઉપડે મારો વારો તું પહેલીમાં જા હા પાણીમાં જાઉં છું ના મારા બાપા ઘરગા પાસે ભારમાં રહેવાનું હોય ભારમાં એક બેલું મૂકી ગયો છે ભારમાં થઈ બાપા કે મા બાપા જો બેન બોલો નદીને કિનારે ડ્રાઈવર ડેટ કા દબાવે અરે બાપા દબાવે એ ભઈલા નદીને કિનારે વીરો મારો પતંગ ઉડાડે હા આઈ પતંગ બાપા પતંગ પતંગ ને આઈ ઉડાડ કે નદીને કિનારે આવ્યો પતંગ ઉડાડે નદીને કિનારે પતંગ ઉડાડે પતંગ ઉડાડે ડગરે ડગાડે પતંગ ઉડાડે આવો પાવન લો તો પતંગ લો પતંગ ઉડાડે આવો પાવન લો તો પતંગ લો આવું કીધું તું આવ્યો પવન નો લેરો સીધો સોયણા નો જોરો આમ કીધું આવું કા એ આવ્યો પતંગનો લેરો તું તો પતંગનો દોરો આજે બાપાનો જોરો અને ભાઈ એ તારા લગ્ન થાય છે હા બા આ બધું મારે ભાઈ જવાનો છે નો થી આઈ ના તે આઈ કા એ આજે બોલવાનું છે બોલો બોલું બોલી નાખો સાયકલ માં સીટી વાગી કાકુભાઈ હઠ લીધી અઠોળો હા એ સાગરની સીટી ભાગી કાકુ ભાઈ સાગરની હાથ તમે છોડો રે સાગરની સીટી ભાગી કાકુ ભાઈ સાગરની હાથ તમે છોડો હોય તો લઈ જાય ને કઈક આમાં માત કર્યો કઈક મગાવવાનું કીએ હા શું ખાવું છે પાન પાન કીએ છે પાન મસાલા વાળું પાન ભાઈ આપણી મોરબી છે ને એ કઈ જઈ અને જાનવી પાછા ઘરે જઈ તમારે બે માણસની ભેગા બેસીને પાન ખાવાનું છે ના હું મારા બાપા નહીં ખાય નહીં હજી બીજો કઈ કીધું બાપા વહુ એમ કે છે ડબલ રોલ માં ફોટા પાડવા છે હા ભાઈ આમ આયા એમ કે છે હા હા ફોટા પાડવા તો ખરા પણ આપણે રેલવે સ્ટેશને નૂતન સ્ટુડિયો છે ખબર છે એ તો જૂનો થઈ ગયો હા પણ એમાં સરસ ફોટા આવે તારો અને મારા ભાભીનો આપણે ડબલ રોલમાં પાડવા છે ત્યાં નહીં ક્યાં રાજકોટ રાજકોટ ક્યાં કોઠારિયા હોસ્પિટલ એ હોસ્પિટલ ચોખા આવે ચોખા એ ટીવી થઈ ગયો એના પાડવા ઈ તો બાપા જોઈ ગયા કયું અહીંયા બીક લાગે બાપા કોઈને આપણે તમે ન જોઈ ગયા એ બાપા હા અડધે બોલતા હા હવે તમે પૂરે કરો બાપા કાકુ હા
નીકળ્યું શાંતિ રાખો કારણ હા કે આયા થોડા રેખા ભાગી વીક લાગે છે ઠીક લાગે તો હા દાગીના લૂંટી લીધા છે લૂંટાઈ ગયા હવે બાબુની દાગીના લૂંટી અને તે હાથો હીરો ગુમાવ્યો હવે જે થોડો ચાલે તો ચોરી કરે છે ને આ તો જોયા કોની જાણ છે કોની જાણ આમ ક્યાં જાય છે આમ અથવા પહેરવા માટે એટલે ભૂખ્યો તું કે તારા બાપનો છે બાપુ હવે મારા બાપા ખડખડી ગયા છે ઉપાય માન નહીં શકે છે એને મારતા નહીં હો લઈ લે ઝાગડીને લઈ લે તું કોણ છો બાપુ હા હું વનરાજાની બેન છું રાજાની બેન છો લગન લાગત આવડે છે બાપુ જાનમાઈ છું આવડતો નહીં અરે તો સંભળાય આ દેશનો જાણેજાનું નામ આવે એવું લગ્ન ગીત સંભળાવો એ બાપુ કોથળી ધરતીનો મારો નામ બાપુ દેશનો જાણેજો બહાદુર માનવીઓ એનું જ નામ આવવું જોઈએ હું જાઉં અને એનું નામ હોય મારું નામ આવું છે બેન મારું નામ મારું દેશનો જાણેજાનું જ નામ આવવું બોલું નામ વલાદાની કાકી લગન લાગી આવડે એ બાપુ એ ડોલ લઈ આવ્યા આગળિયા વગરની ડોલ લગન લાગી આવડે અરે તો સંભળાય દેશનો જાણેજાનું નામ આવે એવું લગ્ન ગીત સંભળાવ બોલવા સંભળાવ ચાલો સુકો મનમાં ને સંભળાવ ઊંચા ઊંચા બાગલા બનાવો આજા જાતા ચની બારીઓ મેલાવો ચનીઓ મારો જગમગ ચનીઓ મારો દેશનો જાણેજાનું નામ આવવું જોઈએ આની બોલાવે એ પણ શું આટલી બધી બહારથી બોલાવો બાબાજી બોલે તું મને બોલો ને ઘાયલી છો તું કોણ છો હા હા
છે તું તો હવે મને નથી ખબર શું થઈ નાખી આવડે છે નથી તો આવડતા જ હોય ને. અરે તો જેસલ તારું નામ આવે એવું લગ્ન ગીત સંભળાવ એ કોણ લગન વાળા ભાઈ કાકુ ના થાય છે. ના હું ન બોલું ઈ મારે એટલે મારું નામ આવે હું લગ્ન ગીત આવે એટલે બોલું નહીં આવડે છે મારે. બોલ બોલ કોઈને કરવાનું મારે. ઈના માઈક ને ઈના બોલે હા, બોલો. અસલી ધરતીનો કાળો ના મૈન બોલવા હા એ હા અને કોકે તે બેઠી રહી હા અરે રાતે અમારી ઘોરે. હું તમને અંધારાની પૂરી રાત બંધવા. અને મારો ગળો એ ખારો રાત બંધવા. હવે મારી આજ્ઞાનું પાલન કર બોલી ભિખારીયાને ઉપર ને અંજારની ધૂળમાં કેદ કર બોલો મીઠો હળવો જોડ્યો ને એનો હું જોઈ લઉં છું લઈ જા ભિખારીયાને લઈ જા બાપા આડા ઉભા રહેજો બાપા હા દઈ દ્યો બાપા ને તમ તારે હું આડો આમ જયસલભા એવા દિયો પાણા એટલા તીકે કે આ કાકનું મોઢું જોયું. વાડિયા ઉત્યા ડુંગરની ધારમાં જેસલ જાવેદાની આન ઓળખાય છે અને અહીંથી તું જાન લઈ નીકળ્યો હવે નહીં, લઈ જા તારા મીઠો બદલ અહીંથી લઈ જા નકર હમણાં રાય જેવડા ટુકડા કરી નાખી લઈ જા અહીંથી બાપા હા એ બાપા શું છે એ ઓલા વૈયા જાય ને હરેક થી મને કેવા આવજો એ બધા આવ્યા ગયા હે? હૈયા ગયા લે હૈયા ગયા તે કેમ બોલતા નથી હાલો વહુ હાલો ઉભા રહ્યો વહુ ને બેઠા કરવા દ્યો ક્યાં બેઠા છે લે હા કે અહીંયા હતા ને ક્યાં વૈયા ગયા હે એ વયા ગયા અહીંયા આમાં હતા ગયા ના વયા જયસલભાઈ લઈ ગયા તમારી વાય નથી ને હે? અરે ગૌરી શંકર એ બાપા આ વહુ ક્યાં ગયા ઓલા જયસલભાઈ લઈ ગયા લઈ ગયા તે તમને કેમ અહીં મૂકી વૈયા ગયા હે બાપા હવે આ નારિયેળનું પાણી નારિયેળમાં રહી જાય એવી યુક્તિ મારા આગળ છે હા કેમ કરો જો આમને ખાલી ન જવાય આપણે રાઈ એટલે આપણે અહીંથી જાન લઈ જાય ને હા સીમાડે ભોગીને એટલે મારી બાની હાડી મારા થડમાં તમે બેસી જઈજો એટલે ખાલી ન આવ્યા એમ કહેવાય ગામ